Johnny's hit the floor. Everybody on all fours. I'm about to show you the real war. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? કેમ છો દર્શક મિત્રો? હું છું આપનો હોસ્ટ આનંદ સિંધવ અને સ્ટ્રોબેરી હાઉસ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. યસ ફ્રેન્ડ, તો આજે આપણે મુલાકાત લેશું રામાણી મોટર્સ અને સર્વિસ, જે આવેલું છે ચંદ્રેશનગર મેઇન રોડ, માણી ચોક અને પટેલ પાર્ક આર્ય સમાજ હોલની વચ્ચે. તો દર્શક મિત્રો, આજે આપણે ઘણી બધી મોટર વિશેની માહિતી મેળવશું અને રામાણી મોટર્સના જે ઓનર છે દિનેશભાઈ પટેલ, એમની સાથે બી આપણે વાતચીત કરીશું. ચલતી કા નામ ગાડી, બરાબર? આપણી ગાડી જ્યારે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, દરેક ઋતુમાં આપણને સાથ આપ્યો હોય, આપણી બિઝનેસની સફળતા પાછળ આપણી સાથે હંમેશા દોડી હોય. યસ દોસ્તો, આપણે વાત કરીએ છીએ ગાડી વિશે, આપણા 4 વ્હીલ્સ. પણ જ્યારે આપણે હેલ્થમાં પ્રોબ્લેમ થાય છે તો આપણે હોસ્પિટલમાં જઈએ છીએ, બરાબર, કે એમની દવા લઈએ છીએ. તો એવી જ રીતે જ્યારે આપણા જિંદગીના સાથી 4 વ્હીલ કે એને હેલ્થને પ્રોબ્લેમ થાય છે તો આપણે ક્યાં જવાનું? યસ ફ્રેન્ડ્સ, તો કારની સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં બી એક નામ છે રામાણી મોટર્સ. જી હા, આપણે એમની બી મુલાકાત લેશું. જ્યારે બી 4 વ્હીલમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવે, પ્રોબ્લેમ આવે, તે ગાડી રિપેર કરવાની આવે તો આપણે રામાણી મોટર ગેરેજનો બી સંપર્ક કરી શકશું. અને 4 વ્હીલની સર્વિસ હોય કે કોઈ પણ પ્રકારનું રિપેરિંગનું કામ હોય કે કાર વોશિંગનું કામ હોય, તો આવી ઘણી બધી માહિતી વિશે આપણે આજે રૂબરૂ વાત કરીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રામાણી મોટર ગેરેજની મુલાકાત લઈએ. તો દર્શક મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા, જે રામાણી મોટર ગેરેજના જે ઓનર છે દિનેશભાઈ રામાણી, ચાલો તો આપણે એમની સાથે ડિટેલ્સમાં વાતચીત કરીએ. તો દિનેશભાઈ, યુટ્યુબ ચેનલ સ્ટ્રોબેરી હાઉસમાં આપનું સ્વાગત છે. થેન્ક યુ. તો દિનેશભાઈ, રામાણી મોટર ગેરેજની શરૂઆત કેટલા વર્ષથી આપ કાર્યરત છો? 2007. અચ્છા, 2007થી આપ કાર્યરત છો. અને રામાણી મોટર ગેરેજમાં આપ કયા પ્રકારની સર્વિસીસ આપો છો? એલિમેન્ટ, બેલેન્સિંગ સર્વિસ, રિપેરિંગ. અચ્છા, એલિમેન્ટ બેલેન્સિંગ, કાર રિપેરિંગ, વોશિંગ અને એએમસી એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ અને એસી રિપેરિંગનું બી કામ થાય છે. તો આપણા દર્શક મિત્રોને જાણવું છે કે જ્યારે બી લોંગ ટ્રીપ કરવા માટે બહાર જતા હોય અને ફેમિલીની સલામતી માટે આપણે ગાડીની કયા પ્રકારની સાવચેતી અને ચેકઅપ જરૂરી છે એ આપ દર્શક મિત્રોને જણાવો. આ એન્જિન જે છે એમાં કયા કયા વસ્તુઓ આવેલી હોય છે અને કઈ પ્રકારની આપણે સાવચેતી રાખવી જોઈએ? ઓઇલ, પાણી, ટાયર, ઓઇલ, પાણી, બ્રેક ઓઇલ. અચ્છા, પછી બેટરી છે. અચ્છા, તો દર્શક મિત્રો આપ જોઈ શકો છો આ એન્જિનમાં અલગ અલગ પાર્ટ્સ છે, બધા અલગ અલગ આવેલા છે. આપ જોઈ શકો છો બેટરી છે. બેટરી ખૂબ જ મહત્ત્વનું અંગ છે કોઈ બી 4 વ્હીલ માટેનું. બેટરી સારી હશે તો તમારું જે ઇગ્નિશન છે, સ્પાર્ક ને બધું પ્રોપર થઈ શકશે. બેટરી શેના માટે કામ આવે છે? ગાડી સ્ટાર્ટ કરવા માટે. ગાડી સ્ટાર્ટ કરવા માટે આવે છે. ઓકે, સો દર્શક મિત્રો આપ જોયું બેટરીનો શું ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય જ્યારે બી લોંગ ટ્રીપ માટે આપ જતા હોય એની પહેલાં તમારે બ્રેક ઓઇલ ચેક કરાવવું જરૂરી છે. એ પછી એન્જિન ઓઇલ ચેક કરાવવું જરૂરી છે. પછી પાવર સ્ટેરિંગ ઓઇલ ચેક કરાવવું જરૂરી છે. સો ઘણી બધી વસ્તુઓ ચેક કરાવવી જોઈએ જેથી કરીને જે ટ્રાવેલિંગ છે એ સેફટીવાળું રહે. આપ દર્શક મિત્રો અહીં જોઈ શકો છો ટાયરમાં જે કંઈ બી પ્રેશર છે, બરાબર, તો એનું પ્રોપર મેન્ટેનન્સ આપણે કરવું જોઈએ. પ્રોપર એની હવા આપણે ભરવી જોઈએ, ન ઓછી ન વધારે.
કારણ કે ઘણા બધા આપણે કિસ્સાઓ જોતા હોય છે કે ટાયર ફાટવાથી અકસ્માત થતા હોય છે અને ઘણા લોકોની ડેથ થતી હોય છે. તો ઉનાળામાં બી આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. ટાયરની હવા બહુ વધારે ના ભરવી જોઈએ. આપણા દર્શક મિત્રોને કાર વિશેની થોડી માહિતી આપો કે કારમાં કઈ કઈ વસ્તુ આપણે ઇમ્પોર્ટન્ટ છે, શેનું ધ્યાન રાખવું જોઈએ. એન્જિન ઓઇલ ચેક કરવું જોઈએ, કુલન્ટ અચ્છા. ચેક કરવું જોઈએ. એન્જિન ઓઇલ ક્યાં આવે છે આમાં? એન્જિન ઓઇલ જો આ ગેજમાં ઉપર ટપકો દેવો જોઈએ. અચ્છા, એન્જિન ઓઇલ જે ઉપરનો ટપકો છે ત્યાં સુધી એન્જિન ત્યાં સુધી હોવું જોઈએ. ભરેલું હોવું જોઈએ. એનાથી નીચે હોય તો એ અહીંયા નીચે હોય તો લો ગણાય એમાં. અચ્છા, લો ગણાય છે. હા, લો ગણાય. અચ્છા, તો એન્જિન ઓઇલ આપણે કેટલો સમય ચાલતું હોય છે અને ક્યારે બદલવાનું હોય 10,000 છે? કિલોમીટર સુધી ચાલે. અચ્છા, એન્જિન ઓઇલ બદલ્યા પછી 10,000 કિલોમીટર સુધી ચાલતું હોય છે. અને એન્જિન ઓઇલ આપણે શા માટે બદલવું જોઈએ? એનું ગાડીનું માઇલેજ વધારે છે, એનું ઇમ્પોર્ટન્સ શું છે? એન્જિન સારું રહે, અંદર એમડી હોય તો નીકળી જાય. ઓકે, ચલો, એન્જિન ઓઇલનું આટલું સરસ ઇમ્પોર્ટન્ટ છે. એ સિવાય એન્જિન ઓઇલ સિવાય બીજી કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે દિનેશ સાહેબ? રેડિએટરનું પાણી ચેક કરવું જોઈએ. અચ્છા, રેડિએટરનું પાણી ચેક કરવું જોઈએ. અચ્છા, તો રેડિએટરનું ઇમ્પોર્ટન્સ શું છે? રેડિએટર શેના માટે છે? પાણી શેના માટે કામ આવે છે? અચ્છા, એન્જિનને ઠંડુ રાખે છે. દિનેશભાઈ, આ સિવાય બીજું કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે? પાવર સ્ટીરિંગ ઓઇલ આવે. અચ્છા, પાવર સ્ટીરિંગ ઓઇલ છે. હા, અચ્છા, તો એનું એનું મહત્વ? લેવલ જ ચેક કરવાનું, એ બદલાવાનું નથી. અચ્છા, એ બદલવાનું નથી થતું, પણ એનું લેવલ ચેક કરાવવાનું હોય છે. હા, ઓકે, થેન્ક યુ દિનેશભાઈ. આ સિવાય બીજી કઈ વસ્તુઓ? ઓઇલ આવે. અચ્છા, અહીંયા તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે બ્રેક ઓઇલ આવે છે. અચ્છા, તો બ્રેક ઓઇલનું ઇમ્પોર્ટન્સ શું છે દિનેશભાઈ? બ્રેક કાપડ ઓઇલ ભરેલું હોય છે બ્રેકમાં. અચ્છા, જેથી એર લઈ લે પછી ખાલી થઈ ગયું હોય તો. અચ્છા, તો એ બી આપણે ચેક કરાવવું જોઈએ જેથી કરીને પ્રોપર બ્રેક લાગી શકે. અચ્છા, તો જોયું ને દર્શક મિત્રો, ગાડીમાં ઘણી બધી વસ્તુઓ છે જે પ્રોપર હોવી જોઈએ, જેનું રેગ્યુલર ચેકિંગ થવું જરૂરી છે જેથી કરીને આપણું જે ટ્રાવેલિંગ છે એ સેફ રહે છે. આ સિવાય આપણા દર્શક મિત્રોને બીજી વસ્તુ બી તમે ચેક કરીને જણાવો. એ સિવાય કઈ વસ્તુ આવે છે જે આપણે ચેક બેલ્ટ કરી? આવે, ઓલ્ટરનેટર બેલ્ટ આવે, ટાઇમિંગ બેલ્ટ આવે, ઓકે. એસીનો બેલ્ટ આવે. અચ્છા, એસીનો બેલ્ટ આવે છે. સો આ બધી વસ્તુઓ જ્યારે ગાડી સર્વિસ માટે આવે છે ત્યારે તમે આ બધું વસ્તુઓ ચેક કરતા હોવો છો. જે આપણે કસ્ટમરને ખ્યાલ નથી હોતું, પણ ગાડીની અંદર એટલી બધી વસ્તુઓ હોય છે જેનું પ્રોપર મેન્ટેનન્સ ચેકઅપ એ રામાણી મોટર ગેરેજ દ્વારા પ્રોપર ચેક કરવામાં આવે છે જેથી કરીને તમારી જે ટ્રાવેલિંગ છે, તમારું જે મુસાફરી છે સલામત રહે. તો થેન્ક યુ દિનેશભાઈ. આ સિવાય દર્શક મિત્રોને એ બી જાણવું છે કે જે આપણી બેટરી આવે છે તો બેટરીનું મહત્ત્વ કેટલું છે અને બેટરી ક્યારે બદલવી જોઈએ એ બી આપ જણાવો. બેટરીની આવશે 3 થી 3.5 વર્ષ હોય. ઓકે. અને બેટરીને મેન્ટેન કરવા માટે પાણી ચેક કરવું પડે. ઓકે સર. તો જોયું ને દર્શક મિત્રો, ગાડીના દરેક ભાગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જેનું આપણે વ્યવસ્થિત ચેકઅપ કરાવવું જોઈએ, એનું સર્વિસ કરાવવું જોઈએ જેથી કરીને જે ગાડીની માઇલેજ છે, ગાડીની જે કંઈ બી એવરેજ છે એ આપણને સારી મળી શકે. આ સિવાય આપણે દિનેશ સાહેબ ઘણી બધી વખત ઘણા બધા ન્યૂઝ આવતા હોય છે ન્યૂઝપેપરમાં કે ભાઈ ટાયર ફાટવાથી અકસ્માત થયા અને ફેમિલીની ડેથ બી થતી હોય છે. આપણે એવા દાખલા આપણે રોજ જોતા હોઈએ છીએ. તો ટાયરનું ઇમ્પોર્ટન્સ શું છે? એમાં કેટલું પ્રેશર હોવું જોઈએ, ક્યારે ચેક કરવું જોઈએ, ક્યારે બદલવું જોઈએ? નાની ગાડીમાં 30 હવા હોય છે, 30 થી 32 હવા. ઓકે સર. અને મોટી ગાડીમાં 35 જેવી હવા હોય છે મોટી ગાડીમાં. ઓકે સર. અને ટાયર 60 થી 70,000 કિલોમીટર ચાલે. પછી અચ્છા. ટાયરમાં એર આવી ગયો હોય તો ટાયર બદલાઈ નાખે. અચ્છા, તો આપણે ટાયર ક્યારે બદલવું જોઈએ એનું કંઈ આપણે પ્રોપર નિશાની આપણે જોઈ શકીએ કોઈ બી ગાડીમાં? તમને ખ્યાલ પડી જાય કે આ ટાયર સારું છે કે નથી સારું? હા, બેલેન્સિંગ કરીને ખ્યાલ આવી ગયો. અચ્છા, તો ટાયરનું જ્યારે બેલેન્સિંગ અને વ્હીલ એલાઇનમેન્ટ કરવો છે ત્યારે આપણને ખ્યાલ પડી જાય છે કે ટાયરની લાઈફ સારી છે કે નહીં. હા. સરસ. સો દર્શક મિત્રો, આપણે દિનેશભાઈ સાથે બીજી ઘણી બધી વાતચીત બી કરીએ છીએ. સો દિનેશભાઈ, તમારા રામાણી મોટર ગેરેજમાં કઈ ફેસિલિટી અવેલેબલ છે એ અમારા દર્શક મિત્રોને આપ જણાવો. એલાઇનમેન્ટનું મશીન છે. ઓકે. 3D. અચ્છા, એલાઇનમેન્ટનું મશીન છે. ટાયરના સેન્સર છે ચારે. અચ્છા, ગાડીના સેન્સર છે. તો જીઓ ને દર્શક મિત્રો, જ્યારે બી ગાડીનું એલાઇનમેન્ટ થાય ત્યારે અહીંયા ચારે ટાયરમાં મશીન ફિટ કરવામાં આવે છે અને અહીંયા આપણે ગાડી મૂકવામાં આવે છે જેનું સાયન્ટિફિક મદદ મશીન દ્વારા એનું પ્રોપર 100% એનું બેલેન્સિંગ કે વ્હીલ એલાઇનમેન્ટ અહીંયા કરવામાં આવે છે. આ સિવાય દિનેશભાઈ આ કયું મશીન છે? બેલેન્સિંગનું મશીન. અચ્છા, વ્હીલને બેલેન્સ કરવાનું મશીન છે.
અચ્છા, તો વ્હીલને બેલેન્સિંગ શા માટે જરૂર પડે છે? ગાડીમાં વાઇબ્રેશન આવતું હોય, અચ્છા, ગાડીમાં જ્યારે વાઇબ્રેશન આવતું હોય હાઈ તો સ્પીડે વાઇબ્રેશન કરે. ઓકે. અચ્છા, તો દર્શક મિત્રો આપ જોઈ શકો છો આ એર કમ્પ્રેસર છે. એર કમ્પ્રેસર સાહેબ શેના માટે ઉપયોગમાં લેવામાં આવે છે? ગાડી સર્વિસ માટે અચ્છા, ગાડીની અને એર વાળવા. અચ્છા, એર કરવા માટે અને ગાડીની પ્રોપર વોશિંગ કરવા માટે જરૂરી થાય છે. આ સિવાય આપ દર્શક મિત્રો અહીંયા જોઈ શકો છો ગાડી રિપેર કરવા માટેના બધા ઇક્વિપમેન્ટ્સ છે. કેમ છો સર આપ? આપનું શું નામ છે સર? સાહિલ પટેલ. સાહિલભાઈ, તમે રામાણી મોટર ગેરેજમાં કેટલા સમયથી આવો છો? હું પર્સનલી 3-4 વર્ષથી આવું છું. મારા ફાધર તો લગભગ 14-15 યર્સથી આવે છે. અચ્છા, સો દર્શક મિત્રો જોયું ને, રામાણી મોટર ગેરેજના બહુ જૂના કસ્ટમર છે જે 14થી 15 વર્ષથી રામાણી મોટર ગેરેજમાં આવી રહ્યા છે. સર, તમને રામાણી મોટર ગેરેજ વિશે એની ખાસિયત શું લાગે છે? મોસ્ટલી એ બધાને પ્રોબ્લેમ એક હોય કે ભાઈ જે કંઈ ખર્ચો હતો જે કંઈ ખર્ચે એ સચોટ છે કે કેમ, વધારાનો નથી થઈ જતો કે કેમ, એનો વિશ્વાસ મને હંમેશા રહ્યો છે. કાંઈ જે બી આપણે કહીએ જરૂર હોય તો જ કરવાનો થાય, અને જેટલી જરૂરિયાત હોય એટલો જ એનો એક્સપેન્સ આવે છે. એટલે વિધાઉટ એની ડાઉટ અને એનામાં વિશ્વાસ કરી છે. અચ્છા, તો તમને રામાણી મોટર ગેરેજ ઉપર પૂરો વિશ્વાસ છે અને આટલા વર્ષથી તમે તમારી જે કાર છે એનું પ્રોપર રિપેરિંગનું કામ ને સર્વિસીસનું કામ રામાણી મોટર્સમાં કરાવો છો. સો થેન્ક યુ સર, આપનો ખૂબ ખૂબ આભાર. સર, આપનું શું નામ છે? સુરેશભાઈ નરસિંહભાઈ સોજિત્રા. અચ્છા, તો સુરેશભાઈ, આપનું સ્વાગત છે રામાણી મોટર ગેરેજમાં. હાજી. સો આપને રામાણી મોટર ગેરેજમાં કેટલા સમયથી આપ અહીંયા આવો છો? અહીંયા હું આવું છું અંદાજે 10 વર્ષથી. અચ્છા, 10 વર્ષથી આપ આવો છો. હાજી. અચ્છા, તો બ્રિજા સિવાય તમારી પાસે બીજી કેટલી ગાડીઓ છે? એન્ડોવર છે. ઓકે સર. રામાણી મોટર ગેરેજની આપને કઈ વસ્તુ વધારે સારી લાગે છે? આમ જુઓ તો રામાણી મોટર ગેરેજની બધી વસ્તુ સારી છે. વ્હીલ એલિમેન્ટ, બેલેન્સિંગ, સર્વિસિંગ, રિપેરિંગ. આપ જે દર્શક મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યો છો તો એને તમે શું સંદેશો આપવા માંગો છો? સંદેશો એક જ આપવા માંગુ છું કે દર 5000 વ્હીલ એલિમેન્ટ બેલેન્સિંગ કરવું જોઈએ, 10,000 ઓઇલ બદલવું જોઈએ, જેનાથી આપણે કાર બહુ સ્મૂથ અને સારી રહે છે. આપનો ખૂબ ખૂબ આભાર અમારા દર્શક મિત્રોને આટલી સરસ મજાની માહિતી બદલ, જેથી કરીને જે કંઈ બી એમની મુસાફરી છે, ટ્રાવેલિંગ છે એ એમનું સલામત રહે, અને ગાડીની ક્યારે સર્વિસ કરવી જોઈએ, કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ, એની કમ્પ્લીટ વ્યવસ્થિત માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને સ્ટ્રોબેરી હાઉસ તરફથી અમે બી આપને આશા રાખીએ છીએ કે રામાણી મોટર ગેરેજ સફળતાના ઊંચાઈઓને ટચ કરે અને બહુ આગળ આવે. અને જે લોકો બી આ વિડીયો જોઈ રહ્યા છે તો એક વખત એક વિશ્વાસ માટે તમે રામાણી મોટર ગેરેજની મુલાકાત લઈ શકો છો. દિનેશભાઈ પોતે ખૂબ જ મહેનતુ છે, અને મારી પોતાની ગાડી બી હું લગભગ 5-6 વર્ષથી રામાણી મોટર ગેરેજમાં આપું છું, અને હું પોતે બી સેટિસ્ફાઈડ છું. અને સર્વિસ સિવાય બીજો કોઈ એમનું લક્ષ્ય નથી હોતું. શોર્ટ ટાઈમમાં વ્યવસ્થિત સર્વિસ કરીને આપી દિનેશભાઈનો પર્પઝ રહ્યો છે. થેન્ક યુ સો મચ દિનેશભાઈ, આપના સમય માટે અને આપના રામાણી મોટર ગેરેજની મુલાકાત બદલ. સો દર્શક મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા વિઝન સાથે. ત્યાં સુધી આવજો.